નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નિરાલી કંબોય અને ગીતાંજલિ વિદ્યાલય વઢવાણ તરફથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે લોકો ગયા વખતે જૈવિક ક્રિયાઓની અંદર પ્રકાશ સંશ્લેષણની વાત કરેલી. તો શું હતું પ્રકાશ સંશ્લેષણમાં? તો પ્રકાશ સંશ્લેષણમાં આપણે એવી વાત કરેલી કે વનસ્પતિઓ જે છે પોતાનો ખોરાક પોતાની જાતે બનાવશે, માટે તે સ્વયંપોષી સજીવ છે. દરેક સ્વયંપોષી સજીવ જે છે પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે. અને આપણે એવી પણ વાત કરેલી હતી કે વનસ્પતિ જે છે એ પ્રકાશ સંશ્લેષણ કેવી રીતે કરશે? તો વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ જે છે એ એના પર્ણમાં થશે. પર્ણ જે છે એ લીલા રંગનું હોય છે. લીલા રંગનું પર્ણ હોય છે તો આ પર્ણનો લીલો રંગ શેને આભારી છે? તો પર્ણનો લીલો રંગ જે છે એ ક્લોરોફિલને આભારી છે. વનસ્પતિનું પર્ણ જે છે એ ક્લોરોફિલને આભારી છે. ક્લોરોફિલ પોતે કહેવાય ને ક્લોરોપ્લાસ્ટ આવેલું હોય. ક્લોરોપ્લાસ્ટની અંદર ક્લોરોફિલ હોય, હરિત દ્રવ્ય. એ હરિત દ્રવ્યની અંદર તમારે પ્રકાશ સંશ્લેષણની આ ક્રિયા થતી હોય છે. તો પ્રકાશ સંશ્લેષણમાં શું થશે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ થશે. પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ થયા પછી પાણીના અણુઓ છૂટા પડશે. હાઇડ્રોજન અને ઓક્સિજન છૂટા પડશે. કાર્બન ડાયોક્સાઇડ જે છે એ કાર્બન ડાયોક્સાઇડમાંનો કાર્બન જે છે એનું રિડક્શન થશે. કાર્બન ડાયોક્સાઇડના કાર્બનના અણુઓ અને ઓક્સિજનના અણુઓ છૂટા પડશે અને કાર્બોદિત પદાર્થનું નિર્માણ કરશે. બરોબર. C6H12O6 આપણું ગ્લુકોઝના અણુનું નિર્માણ કરે છે. આપણે આખી વાત કરી ગયા હતા. કીધું હતું કે તમારી માટે એક મોસ્ટ એમ્પી ક્વેશ્ચન છે, તમારે લોકોને એને 3 વાર લખીને પાકો કરી નાખવો જોઈએ. બરોબર. ગમે ત્યારે પ્રકાશ સંશ્લેષણનું લખવા આપીશ એટલે તમે લોકો તૈયારીમાં જ રહેજો. તો હવે આજે આપણે નેક્સ્ટ જે પ્રવૃત્તિ આપણી બાકી રહી ગયેલી ને એ બધી વસ્તુઓ જોઈ લઈએ. તમારો એક મોસ્ટ એમ્પી ક્વેશ્ચન આવે છે અમીબામાં પોષણ પદ્ધતિ, પણ આપણે આજે નથી ભણતા, હવેના લેક્ચરમાં આપણે એ ભણવાના છીએ. આજ આપણે વચ્ચેની જેટલી પ્રવૃત્તિઓ છે એ બધું અને જે વધારાની ડિટેલ્સ આપી છે એને બુકમાંથી જોઈ લઈએ. એટલે પછી આપણે શું અમીબાના પોષણ તરફ પાછા આપણે આગળ વધીએ. એટલે આજે આપણે બોર્ડનું કામ નથી કરતા, આજે આપણે બુકનું કામ કરીએ છીએ. પેજ નંબર 96, પ્રવૃત્તિ નંબર 6.1, વિવિધ રંગી પર્ણ ધરાવતા કુંડામાં ઉગાડેલા એક છોડને લો. જો અલગ અલગ કલર હોય એવું એક પાંદડાવાળું, અલગ અલગ કલરનું પાંદડું હોય એવું એક છોડ લો. ઉદાહરણ તરીકે મની પ્લાન્ટ કે પછી ક્રોટોનનો છોડ. બરાબર. ક્રોટોન અથવા તો મની પ્લાન્ટ લેવાનું. કુંડામાં ઉગાડેલા છોડને 3 દિવસ અંધારામાં રાખો જેથી તેનો સંપૂર્ણ સ્ટાર્ચ જે છે એ વપરાઈ જાય. શું કરવાનું? એક મની પ્લાન્ટ લેવાનો અને 3 દિવસ અંધારા ઓરડામાં રૂમમાં પેક કરી મૂકી દેવાનું. એટલે બધો એની અંદર જેટલો પણ સ્ટાર્ચ છે એ બધો શું થાય? વપરાઈ જાય. હવે કુંડામાં ઉગાડેલા છોડને લગભગ 6 કલાક માટે સૂર્યપ્રકાશમાં રાખો. સૂર્યના તડકામાં મૂકી દો, કાઢી લો બહાર અને 6 કલાક સૂર્યના તડકામાં મૂકો. છોડ પરથી એક પર્ણ તોડી લો અને લીલા ભાગને અંકિત કરી લો અને કાગળ પર ટ્રેસ કરો. કેટલીક મિનિટો માટે આ પર્ણને ઉકળતા પાણીમાં નાખો અને પછી તેને આલ્કોહોલ ભરેલા બીકરમાં ડુબાડી દો. આ બીકરને સાવચેતીથી વોટર બાથમાં રાખો અને ત્યાં સુધી ગરમ કરો જ્યાં સુધી આલ્કોહોલ ઉકળવા ના લાગે. પર્ણના રંગનું શું થયું? દ્રાવણનો રંગ કેવો થયો? જો શું કીધું? એક મની પ્લાન્ટ લો. મની પ્લાન્ટને 3 દિવસ અંધારા ઓરડામાં મૂકી દો. 3 દિવસ તમે અંધારા ઓરડામાં મૂકશો એટલે તમારો મની પ્લાન્ટ જે છે એની અંદર જેટલો પણ સ્ટાર્ચ હતો બધા સ્ટાર્ચનું શું થશે? વપરાઈ જશે. બધો સ્ટાર્ચ ખાલી થઈ જશે. જો તમે કોઈ વ્યક્તિને 3 દિવસ રૂમમાં પૂરી દો, એની પાસે થોડોક અમથું શરીર હોય, થોડોક જાડો હોય, 3 દિવસ પછી એને બહાર કાઢો તો એનામાં વીકનેસ આવી ગઈ હોય. એ માણસ જે છે એનું શરીરમાં થોડો ઘણો ફરક થયો હોય ને 3 દિવસ કંઈ ખાધું ન હોય તો એનું શરીર આપોઆપ થોડુંક દુબળું થયું હોય, કાંઈ નહીં તો જમીન તો ઘટ્યું હોય ને એનું. એટલે આ બધી વસ્તુઓ તમને થતી જોવા મળશે. એટલે આ વ્યક્તિ આ પ્લાન્ટ જે છે કે તમે અંધારા ઓરડામાં 3 દિવસ રાખ્યો એટલે એની અંદરનો જે સ્ટાર્ચ હતો બધો સ્ટાર્ચ વપરાઈ જાય છે. હવે સ્ટાર્ચ વપરાઈ ગયા પછી આપણે બહાર કાઢી લેવાનો 3 દિવસ પછી, અને બહાર કાઢી અને આપણે એને સૂર્યપ્રકાશના તડકામાં રાખવાનું છે. બરાબર. સૂર્યપ્રકાશ જ્યાં આવતો હોય ત્યાં સૂર્યના પ્રકાશની સામે 6 કલાક સુધી મૂકી દેવાનો. 6 કલાક સુધી મૂકી દઈ પછી એનું એક પાંદડું તોડો. એક પાંદડું લઈ અને એનો જેટલો પણ લીલો ભાગ છે ને એ બધાને દોરી લેવાનો, અંકિત કરી લેવાનો અને કાગળ ઉપર ટ્રેસ કરી દેવાનો. બરોબર. કે આટલો ભાગ લીલો છે. પછી તમારે એક વોટર બાથ બનાવવાનું છે. વોટર બાથ હાવ કેવી રીતે? તો એક તમારો સરસ મજાનો એક આ બીકર લો. બરોબર. એની અંદર તમે સરસ મજાનો ઠંડો બરફ અથવા ઠંડુ પાણી નાખો. ઠંડો બરફ પાણી નાખી અને એમાં ઠંડા બરફના ગાંગડા નાખી દો અને પછી તમારું એક બીકર, તમારું જે બીકર હતું કે જેમાં તમારું ઉકળતું પાણી લેવાનું. આ બીકરમાં ઉકળતું પાણી
અને નીચેથી અહીંયા કહેવાય ને એક પ્રકાર સ્પિરિટ લેમ્પ તરફથી બરોબર નીચેથી કંઈક તમારું સ્પિરિટ લેમ્પ કે મીણબત્તી જે પણ રાખ્યું એના વડે તમારી જ્યોત જે છે એના વડે આને ગરમ કરવાનું. એટલે આમાં શું ભેરું છે દીકરમાં આલ્કોહોલ અને આમાં શું ભેરું છે પાણી. બરોબર તમારું એટલે એ તમારું જે આવી રીતે વોટર બાથ તમે લેવડાવી શકો છો. આલ્કોહોલ ઉકળી જાય ત્યાં સુધી તમારે એને ગરમ કરવાનું છે. જો શું કીધું તમે ઉકળતા પાણીમાં તમારા આ પર્ણને રાખો. ત્યારબાદ તેને આલ્કોહોલથી ભરેલા કેટલીક મિનિટો માટે આ પર્ણને ઉકળતા પાણીમાં નાખો અને ત્યારબાદ તેને આલ્કોહોલથી ભરેલા બીકરમાં ડુબાડી દો. સોરી એક વસ્તુ ખોટી થઈ છે. વોટર બાથમાં રાખવાનું છે, આલ્કોહોલના બાથમાં નથી રાખવાનું. જો તમે આજે લીધું હતું ને એમાં અહીંયા જે ભર્યો હશે ને વોટર બાથ કીધું છે એટલે અહીંયા પાણી ભરવાનું અને આલ્કોહોલનું બીકર લેવાનું. પર્ણ છે એને તમે આલ્કોહોલ ભરેલા બીકરમાં નાખો અને અહીંયા વોટર બાથ લો. બરોબર અને આ ઠંડો નથી લેવાનો, જો ગરમ લેવાનો કીધો છે. તમારે નીચેથી શું કરવાનું છે? ગરમ કરવાનું છે. બરોબર એટલે તમે અહીંયા વોટર બાથ લેવડાવો છો અને તમે ધીમે ધીમે ગરમ કરો છો. આ આલ્કોહોલ જ્યાં સુધી ઉકળી ન જાય ત્યાં સુધી તમારે એને ગરમ કરવાનું છે. જો વોટર બાથ બે પ્રકારના હોય, મારી ભૂલ હતી કે હું તમને ઠંડો સમજાવી દીધી, જોયું નહોતું સરખું. વોટર બાથ જે છે એ બે પ્રકારના હોય, ઠંડો પણ હોઈ શકે, ગરમ પણ હોઈ શકે. જો તમને આઈસ વાળો કીધો હોય તો તમારો ઠંડો વોટર બાથ તમે દીધો હોય, બરોબર, અને આ ગરમ કીધો છે. આ બીકરને સાવચેતીથી વોટર બાથમાં રાખી અને ત્યાં સુધી ગરમ કરો જ્યાં સુધી આલ્કોહોલ ઉકળવા ન લાગે. અને પર્ણના રંગનું શું થયું? દ્રાવણનો રંગ કેવો થયો? હવે કેટલીક મિનિટ માટે આ પર્ણને આયોડિનના મંદ દ્રાવણમાં રાખો. આયોડિનનું દ્રાવણ લો, મંદ દ્રાવણ, અને મંદ દ્રાવણની અંદર આને નાખી દો. પર્ણને બહાર કાઢી અને તેના પરના આયોડિનને ધોઈ નાખો અને પર્ણના રંગનું અવલોકન કરો. તો જો તમને બાજુમાં આકૃતિ આપ્યું છે તેમાં જો પર્ણ એ જે છે એમાં આટલો લીલો કલર રહ્યો હતો, પણ પર્ણ બી ની અંદર જો તમને બ્લુ કલર થઈ ગયો. આયોડિન જે છે એ સ્ટાર્ચની હાજરી દર્શાવે છે એટલે એટલી જગ્યામાં સ્ટાર્ચ વધ્યું છે, બાકી ક્યાંય સ્ટાર્ચ વધેલું નથી. પર્ણના વિવિધ ભાગોમાં સ્ટાર્ચની હાજરી માટે તમે શું નિર્ણય લેશો? તો જ્યાં તમને બ્લુ ભાગ દેખાય છે તે બધી જ જગ્યાએ સ્ટાર્ચ છે. એ બ્લુ ભાગ સિવાયના ભાગમાં સ્ટાર્ચ નામની વસ્તુ હવે બચી નથી. હવે આપણે અભ્યાસ કરીએ કે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ કેવી રીતે પ્રાપ્ત કરે છે. વનસ્પતિ પોતે દિવસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ લેશે, ઓક્સિજન હવામાં છૂટો પાડશે. તો આ કાર્બન ડાયોક્સાઇડ વનસ્પતિ લે છે પોતે બ્રીથમાં. તે કેવી રીતે લે છે? તો પોતે પર્ણના વાયુરંધ્રો દ્વારા લેશે. આ પર્ણના વાયુરંધ્રો ખુલવા અને બંધ થશે, ખુલશે, બંધ થશે. પર્ણરંધ્ર ખુલશે અને કાર્બન ડાયોક્સાઇડ અંદર જશે, બરોબર, પાછા બંધ થશે, ખુલશે, બંધ થઈ જશે. આપણી રીતે ક્રિયા ચાલુ રહે છે. હવે આપણે અભ્યાસ કરીએ કે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ કેવી રીતે પ્રાપ્ત કરે છે. તો ધોરણ 9 માં આપણે વાયુરંધ્ર કે પર્ણરંધ્ર અથવા રંધ્રની ચર્ચા કરી હતી, જે તમને આકૃતિ 6.3 માં આપેલા છે બાજુમાં, જે પર્ણની સપાટી પર સૂક્ષ્મ છિદ્ર રૂપે હોય છે. હા, તમને પર્ણની અંદર સૌ નાના નાના કાણા જેવા ભાગ દેખાય. એ કાણા જેવા ભાગ જે છે એ તમારા પર્ણરંધ્ર હોય. પ્રકાશ સંશ્લેષણ માટે વાયુનો મોટા ભાગનો વિનિમય આ છિદ્રો દ્વારા થાય છે. આપણા જેટલા પણ વાયુનો વિનિમય થશે એ બધો આ પર્ણરંધ્ર દ્વારા થશે. આપણે કેમ શ્વાસ લેવા માટે આપણે વાયુ વિનિમય માટે શું છે મનુષ્ય પાસે? તો મનુષ્ય પાસે નાક છે. આપણા નાકની જે શ્વસન છિદ્રો છે એ શ્વસન છિદ્રો વાયુ વિનિમય કરશે, કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢશે અને ઓક્સિજન અંદર લેશે. એવી જ રીતે વનસ્પતિ પાસે એવું નથી, અને વનસ્પતિનું શરીર આપણે જરૂરી નથી કે ફક્ત નાકના શ્વસન છિદ્રથી ચાલે. એને આપણા કરતાં વધારે થોડી માંગ પણ હોય અને એની વસ્તુ આખી અલગ જ છે. એને તો ખોરાક જાતે બનાવવાનો છે એ કાર્બન ડાયોક્સાઇડની મદદથી. એટલે વનસ્પતિને આપણા કરતાં થોડીક વધારે ઓલી હોય તો એને ફક્ત આપણે જેમ ખાલી બે જ કાણા આપી દે નાકના કે બે જ શ્વસન છિદ્ર વડે શ્વાસ લેવાનો તો ન ચાલે. એટલે વનસ્પતિના પરણે જ વાયુરંધ્ર આવેલા હોય. રીઝન એમ છે કે પર્ણની અંદર ક્લોરોફિલ આવે, ક્લોરોફિલ પાસે આ બધી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય. તો કાર્બન ડાયોક્સાઇડ પોતે ત્યાંથી લઈ લે તો બીજા ક્યાંયથી લેવા ન જવું પડે ને, એટલે નજીકથી ન લેવાય ને, દૂરથી શું લેવા જવું જોઈએ. તમે ધારો કે તમે કોઈક એવું પુઠ્ઠાનું ઉત્પાદન કરવાનું ચાલુ કર્યું છે, ચોપડા બનાવવાનું કારખાનું ચાલુ કર્યું, બરોબર. તો હવે તમે ચોપડા બનાવવાનું કારખાનું ચાલુ કરતો હોય તમારે લાકડાની જરૂર છે, તો તમે ગીરના જંગલમાં લાકડા લેવા જાઓ કે કેરળના જંગલમાં જાઓ?
નજીકના જંગલમાંથી લેવાય, નજીક ક્યાં નહીં પડે, ભાડું ઓછું દેવું પડે. કેરળ જાઓ છે લેવા તો તમને અઘરું પડે ને. ધારો કે તમારે પાણી લેવાનું છે, તમારા નજીકમાંથી નર્મદા નીકળે છે, તો તમે નર્મદાનું પાણી વાપરશો કે ગંગાનું પાણી લેવા જશો? ઉત્તર પ્રદેશમાં નર્મદાનું પાણી જ વાપરીએ કંઈ નહીં, નજીક પડે એ લેવાય. તો વાયુરંધ્રમાં પણ એવું જ છે કે પર્ણની અંદર એમને નજીક પડે એવો જ સ્ત્રોત હોય તો એ પછી દૂરથી શું લેવાય, એવો કોઈ સ્ત્રોત જ ન બનાવે ને કુદરત પણ બધું જોઈ જાણીને જ કરે છે. જે પર્ણની સપાટી પર સૂક્ષ્મ છિદ્ર સ્વરૂપે હોય છે, પ્રકાશ સંશ્લેષણ માટે વાયુનો મોટાભાગનો વિનિમય અહીંયા છિદ્રો દ્વારા થાય છે. પરંતુ અહીંયા તે જાણવું જરૂરી છે કે વાયુઓનો વિનિમય પ્રકાશ, મૂળ અને પર્ણોની સપાટી દ્વારા થાય છે. વાયુનો વિનિમય જે છે એ ફક્ત પર્ણરંધ્ર દ્વારા જ નહીં, પરંતુ જો તમને પ્રકાંડ આપ્યું, મૂળ આપ્યું અને પર્ણની સપાટી, આ બધા દ્વારા પણ થાય છે. આ રંધ્રો દ્વારા મોટા પ્રમાણમાં પાણીનો વ્યય પણ થાય છે. પાણીમાં પણ હોય H2O, બરોબર? એટલે પાણી જે છે એ મોટા પ્રમાણમાં વ્યય કરવાનું કામ પણ આ થોડું કરી નાખતું હોય છે. આના લીધે થોડો વ્યય પણ પાણીનો થઈ જતો હોય છે. આમ જ્યારે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડની જરૂરિયાત હોતી નથી, ત્યારે વનસ્પતિ આ છિદ્રોને બંધ રાખે છે. ખબર જ છે કે હવે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ નથી જોઈતો, તો વનસ્પતિ પોતાના વાયુરંધ્રોને બંધ રાખશે. રક્ષક કોષમાં જ્યારે પાણી અંદર આવે છે ત્યારે તે ફૂલે છે અને રંધ્રના છિદ્રને ખોલે છે. તેવી જ રીતે રક્ષક કોષો સંકોચન પામે અને ત્યારે છિદ્ર બંધ થઈ જાય છે. બરોબર? રક્ષક કોષમાં જ્યારે પાણી અંદર આવશે ત્યારે તે ફૂલાશે. એના જે રક્ષક કોષો છે એમાં જેવું પાણી આવશે એટલે તમને રક્ષક કોષોના લીધે પાણીના લીધે ફૂલાતા દેખાશે અને રંધ્રો કે છિદ્રો ખુલવાની અને બંધ થવાની ક્રિયાનું કાર્ય રક્ષક કોષો કરશે. રક્ષક કોષો શું કરશે? ખોલવા છે ક્યારે, બંધ કરવા છે ક્યારે. આપણે કેમ આંખની પાપડ જે છે આંખનું રક્ષણ કરવાનું કામ કરે, બસ એવી જ રીતે આ પર્ણો જે છે એની અંદરથી વધારે પડતું પાણીનું બાષ્પીભવન ન થઈ જાય એટલે રક્ષક કોષો થોડું ધ્યાન રાખશે. રક્ષક કોષો નક્કી કરશે કે ક્યારે એને ખોલવા છે, ક્યારે એને બંધ કરવા છે. એની અંદર પાણી આવશે અંદર એટલે ફૂલાશે અને છિદ્રને ખોલે અને રંધ્રના છિદ્રને ખોલે. તેવી રીતે રક્ષક કોષો સંકોચન પામે ત્યારે છિદ્ર બંધ થઈ જાય. જેવા એ સંકોચન પામશે એટલે છિદ્ર બંધ થઈ ગયા, શિથિલન પામશે એટલે ખુલી ગયા. સંકોચન, શિથિલન ભેગું થયું એટલે સંકોચન, ખુલ્લું પડ્યું એટલે શિથિલન. ઓકે, સંકોચન, શિથિલન, સંકોચન, શિથિલન. પ્રવૃત્તિ 6.2 લગભગ સમાન કદ ધરાવતા બે તંદુરસ્ત છોડ ઉગાડેલા કુંડા લો. બે કુંડા લેવાના, બરાબર? સરસ મજાના તંદુરસ્ત કદ હોય, સરખા જ એવા. 3 દિવસ સુધી તેમને અંધારા ઓરડામાં રાખો. ઓલાની જેમ 3 દિવસ અંધારા ઓરડામાં રાખો. હવે પ્રત્યેક છોડને અલગ અલગ કાચની પટ્ટી પર રાખો. અલગ અલગ કાચની પટ્ટી લીધી, એના ઉપર મૂકી દેવાના. એક છોડની પાસે વોચ ગ્લાસમાં પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ લો અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ શું કરશે? કાર્બન ડાયોક્સાઇડ શોષી લેશે જેટલું હશે ને એટલું. અને આકૃતિમાં દર્શાવ્યા મુજબ બંને છોડને અલગ અલગ બેલ જાળથી ઢાંકી દો. જો તમને આકૃતિમાં દેખાડ્યું છે એવા બેલ જાળથી ઢાંકી દેવાનું. ઝાડના તળિયાના ભાગને સીલ કરવા માટે કાચની પટ્ટી અથવા વેસલીન લગાડો. કાચની પટ્ટી પર વેસલીન લગાડી દો. કાચની પટ્ટી ઉપર વેસલીન લગાડી દેશો એટલે બધું તળિયું સીલ થઈ જશે અને અંદરની સાઈડ હવાનું કે બધું વસ્તુ અવર બંધ થઈ જશે. તેનો ઉપયોગથી વાયુ બેલ ઝાડમાં પ્રવેશતો અટકાય છે એટલે વાયુ અંદર જઈ શકશે નહીં. લગભગ 2 કલાક માટે બંને છોડને સૂર્યના તડકામાં રાખો. બરોબર? પ્રત્યેક છોડમાંથી એક પર્ણ તોડો અને ઉપરની જેમ ને જેમ પ્રવૃત્તિ કરો. શું કરવાનું? ઉપરની જેમ ને જેમ કરવું હોય તો પાંદડા લેવાના. એ બંને પર્ણને પહેલા લીલો ભાગ અંકિત કરી લેવાનો. લીલો ભાગ અંકિત કરી પર્ણ કાગળ પર ટ્રેસ કરવાના. પછી પાણીમાં, ઉકળતા પાણીમાં નાખવાના. ઉકળતા પાણીમાં નાખ્યા પછી એક બાથ લેવડાવવાનો, વોટર બાથ, ગરમ વોટર બાથ, અને એમાં આલ્કોહોલના બીકરની અંદર રાખવાના પર્ણ. અને ક્યાં સુધી રાખવાના? જ્યાં સુધી આલ્કોહોલ ઉકળે નહીં ત્યાં સુધી. પછી એક મંદ આયોડીનનું દ્રાવણ લેવાનું અને મંદ આયોડીનના દ્રાવણનું ટીપું એના ઉપર મૂકવાનું અથવા મંદ આયોડીનના દ્રાવણમાં આ પર્ણને નાખી દેવાનું. અને પછી તમને એમાં બ્લુ કલર જેવો દેખાશે. આ બ્લુ કલર હશે એ સ્ટાર્ચની હાજરી દર્શાવશે. જો બ્લુ કલર જેટલા કદમાં નહીં હોય એમાં સ્ટાર્ચની હાજરી હશે નહીં. ઉપરયુક્ત બંને પ્રવૃત્તિના આધારે આપણે એવો પ્રયોગ કરી શકીએ કે જેનાથી એ જાણી શકાય કે પ્રકાશ સંશ્લેષણ માટે સૂર્યપ્રકાશની જરૂરિયાત હોય છે. આ પ્રકાશ સંશ્લેષણ માટે સૂર્યપ્રકાશની જરૂર પડે છે.
અને પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડની પણ જરૂર પડે છે. આ બંનેમાંથી કોઈ પણ એક ગેરહાજર હોય તો સરખો પ્રકાશ એનું પ્રકાશ સંશ્લેષણ થતું નથી. અત્યાર સુધી આપણે ચર્ચા કરી શક્યા છીએ કે સ્વયંપોષી સજીવો પોતાની ઉર્જાની જરૂરિયાતની પ્રાપ્તિ કેવી રીતે કરે છે. તો સ્વયંપોષી સજીવો પોતાની ઉર્જાની જરૂરિયાત સંતોષવા માટે પોતે પોતાનો ખોરાક જાતે બનાવે છે. સ્થળજ વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી પાણીની પ્રાપ્યતા ભૂમિમાં રહેલા મૂળ દ્વારા અને ભૂમિના પાણીનું શોષણ કરીને મેળવે છે. જો વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણ માટે પાણીની જરૂર પડે, પાણી ક્યાંથી મેળવી લેશે? તો જમીનમાંથી. જમીનમાંનું પાણી જે છે એ ધીમે ધીમે પોતે મૂળમાંથી લઈ લે અને એમની જે જલવાહિનીઓ જે છે જેટલા પણ પ્રકારની બરોબર જલવાહિની ને જલવાહિની ને એ બધા થ્રુ એ બધા પર્ણો સુધી પહોંચાડી દે. બરોબર. કાર્બન ડાયોક્સાઇડ તો વાયુરંધ્ર જો પર્ણ છે એના વાયુરંધ્રો દ્વારા આવી જશે અને તડકો તો ક્લોરોફિલ શોષવાનું કામ કરવાનું જ છે. ઓકે. નાઇટ્રોજન, ફોસ્ફરસ, આયર્ન અને મેગ્નેશિયમ જેવા અન્ય દ્રવ્યો કે જે ભૂમિ કે જમીનમાંથી મેળવે છે. જો ગુરુ અને લઘુ બંને પ્રકારના પોષક તત્વો તમે ધોરણ 9 માં ભણી ગયા છો એટલે મારે ગમે છે. હવે મારે તમને એ કરાવવાની જરૂર નથી. જો કે આમાં આપ્યું પણ નથી, ખાલી 2-3 નામ જ આપ્યા છે એટલે આપણા માટે ઇમ્પોર્ટન્ટ પણ નથી. પણ એ બધું તમને ખબર હોવી જોઈએ કે આ ગુરુ પોષક તત્વો છે કે લઘુ. બરોબર. ગુરુમાંના હતા ગુરુ પોષક તત્વો કે જેનું વધારે પ્રમાણમાં જરૂર પડે છે. નાઇટ્રોજન એક અતિ આવશ્યક ખનિજ છે. એની બહુ ઉપયોગ થશે, જેનો ઉપયોગ પ્રોટીન અને અન્ય સંયોજનના સંશ્લેષણમાં થશે. જો વનસ્પતિને પ્રોટીન અને બીજા સંયોજનોનું સંશ્લેષણ કરવું હોય તો એને નાઇટ્રોજનની જરૂર પડે. બરોબર. એટલે નાઇટ્રોજન એના માટે ઇમ્પોર્ટન્ટ છે. જે અકાર્બનિક નાઇટ્રેટ કે નાઇટ્રેટના સ્વરૂપમાં હોય છે NO2 અથવા NO3 ના ફોર્મમાં તમને તમારો નાઇટ્રોજન મળે છે વાતાવરણમાં. તમને વાતાવરણમાં અથવા તો કહેવાય ને કે એવા કોઈ વનસ્પતિના મૂળગંડિકાઓમાં બધે સ્થાપન થયેલું એટલે વાતાવરણમાંથી તમને તમારો નાઇટ્રોજન જે છે એ નાઇટ્રેટ અથવા નાઇટ્રેટ એટલે કે NO2 અથવા NO3 ના ફોર્મમાં મળી રહે છે. અથવા તે કાર્બનિક પદાર્થોના સ્વરૂપમાં મેળવાય છે જેનું નિર્માણ બેક્ટેરિયા દ્વારા વાતાવરણીય નાઇટ્રોજનમાંથી થાય છે. તમને ખબર હતી કે સિમ્બી કુળની વનસ્પતિઓની મૂળગંડિકાઓમાં સિમ્બી કુળની વનસ્પતિઓમાં કોણ આવશે? તુવેર, મગ, બરોબર. જેટલા પ્રકારના કઠોળ છે એ બધા કેમાં આવે? સિમ્બી કુળની વનસ્પતિઓ. વટાણા. તો આ સિમ્બી કુળની વનસ્પતિઓ જે છે એ સિમ્બી કુળની વનસ્પતિઓની મૂળની અંદર ગાંઠ જેવી હોય રચના. એને શું કહેવાય? મૂળ ગંડિકા કહેવાય. એના મૂળમાં ગાંઠ હોય અને આ ગાંઠને મૂળ ગંડિકા કહેવાય. આ મૂળ ગંડિકાઓ જે છે એમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા અને રાઇઝોબિયમ બેક્ટેરિયા સાથે સહજીવન કહેવાય ને કે આ મૂળ ગંડિકાઓની જોડે રાઇઝોબિયમ બેક્ટેરિયા સહજીવન ગુજારતા હોય અને આ રાઇઝોબિયમ બેક્ટેરિયા શું કરશે? વાતાવરણમાંથી નાઇટ્રેટ અને નાઇટ્રેટનું શોષણ કરવાનું કાર્ય કરે છે. એટલે તે કાર્બનિક પદાર્થોના સ્વરૂપમાં મેળવાય છે કે જીવનનું નિર્માણ બેક્ટેરિયા દ્વારા વાતાવરણીય નાઇટ્રોજનમાંથી થાય છે. જો નાઇટ્રોજન ચક્ર ધોરણ 9 માં આવતું હતું એટલે આપણે એ બધી વસ્તુથી પણ પરિચિત છીએ કે નાઇટ્રોજન કેવી રીતે વાતાવરણમાં એડ થતો રહેશે, કેવી રીતે વાતાવરણમાંથી વનસ્પતિ યુઝ કરતી રહેશે અને વનસ્પતિમાંથી કેવી રીતે પાછો એ વાતાવરણમાં એડ થતો જાય છે. એટલે આ બધી જ વસ્તુઓ નાઇટ્રોજન ચક્ર થ્રુ તમે બધું ભણી ગયા હતા. કાર્બન ચક્ર, નાઇટ્રોજન ચક્ર, ઓક્સિજન ચક્ર બધી વસ્તુ આપણે ભણી ગયા છીએ. એટલે જ તમને એવું કહેવામાં આવે છે કે તમે એક ધોરણમાં કદાચ સરખું ન ધ્યાન દીધું હોય તો પછીના ધોરણમાં કેવડાવે. પણ તેમ છતાં હું કહું છું કે આપણે ગઈ વખતે નથી સરખું ભણ્યા. ડોન્ટ વરી, કાંઈ પૂછવાનું પણ નથી. નાઇટ્રોજન જરૂરી છે, બસ આટલી જ વસ્તુ યાદ રાખવાની. નાઇટ્રોજન જરૂરી છે, બસ બીજું કોઈ વસ્તુ યાદ રાખવાની નથી. વિષમપોષી પોષણ. તો સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. સ્વયંપોષી પોષણ એટલે કે એવા પ્રકારનું પોષણ કે જે વનસ્પતિ પોતાનો ખોરાક પોતાની જાતે મેળવશે. વિષમપોષી પોષણની અંદર 2 થી 3 પ્રકાર તમે લઈ શકો. એક તો તમે એવું કહી શકો કે ઘણા એવા પ્રાણીઓ છે કે જે બીજા પ્રાણી પર આધાર રાખે છે, પરાવલંબી છે. એઝ એક્ઝામ્પલ મનુષ્ય જે છે એ પોતાના ખોરાક માટે વનસ્પતિઓ અને બીજા પ્રાણીઓ પર આધાર રાખે છે. કે પછી સી ફૂડ હોય તોય ભલે અને પાલતુ પ્રાણીઓ હોય તોય પણ ભલે. બરોબર. એટલે તમે લોકો આ બધી વસ્તુથી પરિચિત હશો કે મનુષ્ય પોતે પોતાના ખોરાક માટે વનસ્પતિઓ અને પ્રાણીઓ પર આધાર રાખે છે. એમ વનસ્પતિઓ સૂર્યપ્રકાશ અને કાર્બન ડાયોક્સાઇડ એ બધું બરોબર. પણ પ્રાણીઓ જે છે એ તો સિંહ જે છે સસલા ઉપર ને એવા નાના પ્રાણીઓ પર આધાર રાખશે. રીંછ જે છે એ મિશ્ર
પ્રાણી છે અને સસલા જેવા પ્રાણીઓ જે છે એ વનસ્પતિ પર આધાર રાખશે. એટલે આવી રીતે આપણી કહેવાય ને આહાર શૃંખલા ચાલતી રહેતી હોય છે. તમે 15મા ચેપ્ટરમાં બધું ભણી જ ગયા હશો. પ્રત્યેક સજીવ પોતાના પર્યાવરણ સાથે અનુકૂલિત હોય છે. અનુકૂલન આવ્યું ને એટલે વાત કરું છે ને કહેવાય અનુકૂલન. તો તમે જોયું હશે કે ક્રિકેટર્સ મેચના સૌથી મોટા ભાગના હોય છે. 100 જણામાંથી 90 જણા 95 જણા મેચ જોતા હોય છે. ક્રિકેટ મેચ, ક્રિકેટ જોવાનો શોખ છે બધાને. મોટા ભાગના બધી ખબર પડતી હોય છે. તો બસ એવું જ એક સરસ મજાનું ઉદાહરણ આપું કે ક્રિકેટ મેચ દુબઈ રમાવાનું હતું, બરોબર. આપણું આઈપીએલ હતું, ઇન્ડિયામાં રમાય એવું નથી, દુબઈમાં રમવાનું હતું, શારજાહમાં, બરોબર. તો દુબઈ શારજાહમાં રમવાનું હતું. તો પછી શું કરશે ક્રિકેટર્સ? એમને જવાનું હતું દુબઈ. તો એ મેચ રમવાનો હશે તે દિવસે સવાર નીકળે તો સાંજે પહોંચી જાય. સાંજે મેચ હતી તો શું એ સવાર નીકળશે? ના. એ શું કરશે? એ પહેલા 5-6 દિવસ અગાઉ જશે. 5-6 દિવસ અગાઉ જશે. શું ફરવા જશે? ના. એ વાત પણ સાવ ખોટી છે. આ વાત અલગ છે કે ફરતા હોય છે, પણ એમ નહીં. એમને વહેલા મોકલવાનું કારણ શું? એમને વહેલા મોકલવાનું કારણ એવું છે કે જો આપણા ઇન્ડિયામાં જે ટાઈમ છે એ ટાઈમ અમેરિકામાં કે બીજા કોઈ દેશમાં હોય, બીજા કોઈ કન્ટ્રીમાં હોય, જરૂરી નથી. આપણે અહીંયા રાતના 9 વાગેલા હોય તો રશિયામાં રાતના હજી 7 જ વાગેલા હોય. આ બધી વસ્તુઓ તમને ખબર જ છે કે આપણો સમય અને બીજી કન્ટ્રીઝનો સમય અલગ અલગ છે. રીઝન એવું છે કે આપણા પૃથ્વીના ગોળા ઉપર પૃથ્વીનો ગોળો જે છે એ ગોળ છે. એક બાજુની સાઈડ સૂર્ય અસ્ત થયો હોય તો એક બાજુની સાઈડ સૂર્ય ઉગતો પણ હોય. એટલે આપણી ગ્રીનવિચ ટાઈમ રેખા જે છે, ગ્રીનવિચ મીન રેખા, એના ઉપરથી આપણે બધું જોતા હોય છીએ, બરોબર. પણ ઇન શોર્ટ એમને વહેલા શું લેવા મોકલા? કારણ કે આપણે દિવસે જાગતા ને રાત્રે સૂતા હતા. પણ યાનો ટાઈમ આપણા જેવો સેમ તો હોવાનો નથી. આપણે લોકો જે છે, જે સમય આપણો છે એના કરતાં 5 કલાક કે 6 કલાકનો ફરક પણ હોઈ શકે, 2 કલાક કે 3 કલાકનો ફરક હોઈ શકે. એટલે જો એને 5-6 દિવસ પહેલા મોકલવામાં આવે તો ત્યાંના દિવસે એ દિવસે જાગતા અને રાતના સૂતા થઈ જાય. એટલે એમને શું અનુકૂલન સાધવા માટે મોકલવામાં આવે, બરોબર. આપણે લોકો ધીમે ધીમે અનુકૂલન સાધતા જઈએ. પહેલા આપણને બહુ ઠંડીમાં આપણે ન રહ્યા હોય તો આપણી માટે જમ્મુ કાશ્મીરમાં જઈને રહેવું અઘરું પડે. પણ આપણે અહીંયા ઠંડી ઓછી હોય છે એટલે આપણે અહીંયા સહન કરી શકીએ. પણ જો ધીમે ધીમે કરતા સુરેન્દ્રનગરનું ટેમ્પરેચર ઘટતું જતું હોય, ધીમે ધીમે આપણી ઠંડી વધતી જતી હોય તો આપણે પણ સહન કરી શકીએ. આપણે પણ અનુકૂલન સાધી લઈએ. એ મનુષ્ય હોય તોય ભલે, એ પ્રાણી હોય તોય પણ ભલે, અનુકૂલન સાધતા એને આવડે છે, બરોબર. દરેક સજીવ પોતાની આજુબાજુના પર્યાવરણ સાથે અનુકૂલન સાધી લે છે. આપણે આપણી વાત કરીએ, શિયાળામાં આપણે લોકો ઠંડીથી બચવા માટે ગરમ વસ્ત્રો પહેરીએ છીએ અનુકૂલન સાધવા માટે. ગરમીની અંદર આપણે સરસ મજાના સુતરાઉ કાપડના, કોટનના કપડાં પહેરીએ છીએ, સફેદ કલરના પહેરીએ છીએ જેથી ગરમી ઓછી થાય. બહુ જાડા કપડાં નથી પહેરતા, બહુ રેશમી કપડાં પણ નથી પહેરતા જેથી ગરમી ન થાય. અને ચોમાસામાં આપણે રેનકોટ જેવા કપડાં મોટા ભાગે કહેવાય ને કે કપડા ઉપર પણ રેનકોટ યુઝ કરતા હોઈએ છીએ જેથી આપણે પલળી ના જઈએ. એટલે આપણને બધી જ રીતે અનુકૂલન સાધતા આવડે. ખોરાક કે આહારના સ્વરૂપના આધારે પ્રત્યેક સજીવ તેની પ્રાપ્યતાને આધારે પોષણની રીત પણ વિવિધ પ્રકારની હોઈ શકે. જો અલગ પોતાનો આહાર હોય, મળવાની રીતના મુજબ. જો એઝ એક્ઝામ્પલ આપણું ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં ઘઉંનું ઉત્પાદન થાય છે માટે ગુજરાતમાં લોકો રોટલી ખાય. કેરળમાં જાઓ તો અહીંયા ઘઉંનું ઉત્પાદન આપણા જેમ નથી તો કેરળમાં લોકો ભાત ખસે. સાઉથ ઇન્ડિયાની અંદર, બરોબર, દક્ષિણ ભારતમાં લોકો જે છે એ ભાતનો ઉપયોગ ખોરાકમાં કરશે, જ્યારે આપણે આ બાજુની સાઈડ પશ્ચિમ ભાગમાં કે પછી ઉત્તરના ભાગમાં રોટલીનો ઉપયોગ વધારે થશે. પાછા જમ્મુ કાશ્મીરમાં જાઓ તો ભાતનો ઉપયોગ થાય. એટલે અલગ અલગ જગ્યા, અલગ અલગ પ્રકારની રીત ચાલ, અલગ અલગ પ્રકારની રહેણી કહેણી. ચીનમાં જાઓ તો પણ ભાતનો ઉપયોગ થશે, જાપાનમાં જાઓ તો પણ તમને ભાતનો ઉપયોગ જોવા મળશે. તો બીજા એવા દેશ પણ છે કે જે આપણા જેમ રોટલીનો ઉપયોગ કરે પણ છે. એટલે અલગ અલગ દેશ, અલગ અલગ પ્રકારની, આપણા દેશમાં જ એટલી વિવિધતાઓ છે. ઘણા એવા કન્ટ્રીઝ છે કે જ્યાં ઘઉં ચોખા કાંઈ નથી, સી ફૂડ યુઝ કરે નકરું. સી ફૂડ મીન્સ દરિયામાંથી જે અલગ અલગ જીવ જંતુઓ પકડે ને અલગ અલગ ખાવાનું. એમ ચાઇનાવાળા ખબર ને કાંકરિયા, શું કહેવાય, ચામાચીડિયા ખાઈ લેતા. અને એના લીધે આપણે કહેવામાં આવ્યું છે કે ચામાચીડિયા ખાવાના લીધે COVID-19 વાયરસ જે છે એ આવ્યો છે. પણ
મારા ખ્યાલ મુજબ મને ખબર છે એ મુજબ ન્યૂઝને બધું ફોલો કરતી હોય છું એ મુજબ તો ચાઇનાની આર્મી જે છે એ લગભગ છેલ્લા 5 વર્ષથી COVID-19 વાયરસ SARS-CoV-19 બરાબર એના ઉપર રિસર્ચ કરતી હતી. એને બનાવવો જ તો વાયરસ એટલે આ બાયોવાર જેવું છે, પણ આપણે બધા પર ચર્ચા નથી કરતા, છોડો એ બધાને. એક વસ્તુ એના ઉપરથી કે કહેવાય ને કે જેવી પ્રાપ્યતા ખોરાકની એ મુજબ માણસો ખોરાક લે. બસ પ્રાણીઓ જોડે પણ એવું થશે. એને જો સસલું છે એને આજુબાજુમાં અલગ અલગ ફ્રૂટ મળી રહેતો હોય તો એ ફ્રૂટ જ ખાય, એ શું લેવા ઘાસ ખાય, બરોબર ને? એને જો ફ્રૂટ મળતા હોય તો એ ફ્રૂટ જ ખાય ને શું કામ ઘાસ ખાય? અને સિંહને સરસ મજાના બીજા પ્રાણીઓ મળતા હોય તો એ સસલા શું લેવા ખાય? એને મોટા મોટા બીજા પ્રાણીઓ મળે છે તો એ ખાઈને ધરાઈ રહે ને શું લેવા બે સસલા મારી જમવા જાય, બરોબર ને? એને એક સસલું થોડું થાય. એક કોષી સજીવોમાં ખોરાક તેના સિવાય સજીવની ખોરાક ગ્રહણ કરવાની રીત પર પણ આધારિત હોય છે. ઉદાહરણ તરીકે જો ખોરાકનો સ્ત્રોત સ્થાયી છે જેમ કે ઘાસ, ગતિશીલ છે જેમ કે હરણ, બંને પ્રકારના ખોરાકના અભિગમની રીત ભિન્ન ભિન્ન છે. જો ખોરાકનો સ્ત્રોત સ્થાયી છે, ઘાસ એની જગ્યાએ ઉગેલું રહે, એ દોડીને ન વહી જાય, ઘાસ એમનામ જ રહે, એટલે હરણ શું કરશે? ઘાસ ખાઈ લેશે. પણ ગતિશીલ હોય, સિંહ હરણની પાછળ ભાગતો હોય તો સિંહ હરણ તો શું દોડવાનું ને, હરણ થોડું એક જગ્યાએ ઊભું રહેશે કે આ બેલ મુજે માર, આ મુજે ખાજા, એવું તો કહેવાનું નથી કે સિંહને. એટલે હરણ પોતે તો ઊભું જ રહેવાનું, સોરી દોડવાનું તે, પણ ઘાસ તો પોતે ક્યાંય ભાગવાનું નથી. એને ખબર છે કે હરણ મને ખાવાનું છે તો ઘાસ તો ભાગી શકશે નહીં, ભાગી શકે. પણ હરણને ખબર જ છે કે સિંહ રાજા આવી રહ્યા છે, એ ભાગી જાવ નહીતર આપણું ભોજન બની જશે, એટલે હરણ ભાઈ તો ભાગશે. અને ગાય અને વાઘ કઈ રીતે પોષણની રીતનો ઉપયોગ કરે છે? તો ગાય જે છે એ પોતે ઘાસ ખાય છે, જ્યારે વાઘ જે છે પ્રાણીઓ ખાશે. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને તેના ઉપયોગ કરવાની પ્રવૃત્તિઓ છે. જો ખોરાક ગ્રહણ કરવાની રીત પણ અલગ અલગ હોય, પ્રવૃત્તિઓ અલગ અલગ હોય, કોઈ કાચે કાચું ખાતા હોય, કોઈ બાફીને ખાતા હોય, કોઈ શેકીને ખાતા હોય, બરોબર, કોઈ રાંધીને ખાતા હોય, કોઈ વઘાર કરીને ખાતા હોય. ઘણા શું વઘાર કરતા સારો આવડે, વસ્તુનો નહીં, આમ તો વઘાર કરતા આવડે સરસ, મરચાં લગાડતા આવડે, વઘાર કરતા આવડે. અલગ અલગ વ્યક્તિઓની અલગ અલગ રીત હોય. એમાં ખાસ કરી સ્પેશિયલી કેટલાય છોકરાઓ એવા હોય જેમને વઘાર કરતા એટલો મસ્ત આવડે અને મરચાં લગાડતા સરસ મજાના આવડે, જોરદાર. કેમ કરીને સામેવાળાને મસ્ત મજાનું કહેવાય ને, બહુ મરચાં લગાડવા કે પછી કેમ કરીને વઘાર કરી નાખવો, એને જોરદાર આવડે. એટલે રસોઈનો નહીં, શાકનો વઘાર કરવા નહીં, વઘાર કરતા આવડવું છે. બધાને ન આવડે, કોઈકને જ આવડે. કેટલાક સજીવો પોષણ પદાર્થનું વિઘટન શરીરની બહાર કરે છે અને પછી તેનું શોષણ કરે છે. ઉદાહરણ તરીકે બ્રેડ મોલ્ડ, ઈસ્ટ અને મશરૂમ વગેરે ફૂગના ઉદાહરણો. જો બહારને બહાર સરસ મજાનો ઓલો કરી નાખે પછી તેને ગ્રહણ કરવો, એટલે બ્રેડ મોલ્ડ જે છે એ બધું, બરોબર, ફૂગને ઈસ્ટની બ્રેડ મોલ્ડને આખો ઓલો કરી નાખશે, બરોબર, અને તેનું પાચન શરીરની અંદર કરશે. બહારને બહાર અંદર ગ્રહણ કરી નાખે અને પછી પાચન શરીરની અંદર કરવા લઈ જાય. સજીવ દ્વારા ખોરાકના અંતઃગ્રહણ કરવાની અને તેનું પાચન કરવાની રીત તેના શરીરની સંરચના અને કાર્ય પદ્ધતિ પર નિર્ભર કરે છે. શું આપણે આખા કાચા ફ્રૂટ ખાઈ જઈએ તો આપણને પચે? શું આપણે આખા કાચું વાઢવા માંડવીએ તો આપણે ચાલે? ન ચાલે. આપણે દરેક વસ્તુને સરસ મજાની સમારીને રાંધીને ખાવી પડે, બાફવી પડે કે પછી શેકવી પડે, બરોબર, ચેડવવી પડે, ડાયરેક્ટ આપણે ખાઈ શકતા નથી. ઘાસ, ફળ, કીટક, માછલી કે મરેલા સસલાને ખાનારા પ્રાણીઓમાં રહેલી ભિન્નતા વિશે તમે શું વિચારો છો? ઘાસને ફળ ખાવાવાળા પ્રાણીઓ જે છે એ સાવ નાના પ્રાણીઓ અને શાકાહારી પ્રાણીઓ હોય, જ્યારે કીટક કે માછલી ખાવાવાળા બતક હોઈ શકે, બરોબર. મરેલા સસલાને ખાનારા પ્રાણીઓ વચ્ચે શું ભિન્નતા છે? સસલા ખાવાવાળા માંસાહારી પ્રાણીઓ હોઈ શકે. કેટલાક અન્ય સજીવો વનસ્પતિ અને પ્રાણીઓને મારી નાખ્યા વગર તેમનામાંથી પોષણ પ્રાપ્ત કરે. હા, ઓર્કિડ જેવી વનસ્પતિ છે, અમરવેલ જેવી વનસ્પતિ જે છે એ મારશે નહીં. અમરવેલનું કામ શું ખબર? અમરવેલ જે છે ને આપણું ઝાડ હોય ને વૃક્ષની હારે ચોંટી જાય આખી, અને અમરવેલ એનામાંથી બધું ખોરાક ને એનું પોષણ ને બધું મેળવી લે, એનું પાણી એની પાસેથી મેળવી લે, પ્રકાશ સંશ્લેષણ જાતે કરે પણ એમ કે ખોરાક એની પાસેથી મેળવી લે અને એમાંથી બધું શોષી લે. એ પોતે કંઈ ન કરે, બીજી જે વૃક્ષ હોય ને વૃક્ષ ઉપર ચોંટી જાય, આખી વીંટળાઈ જાય અને એ બીજી વનસ્પતિની અંદર બીજી વનસ્પતિમાંથી પોતાનું પોષણ મેળવી લે.
બસ ઓર્કિડ નામની વનસ્પતિ છે, ઓર્કિડ પણ આવે. એ ઓર્કિડનું કામ એવું જ છે કે પોતે વાતાવરણમાંથી બીજા વાયુઓનો ઉપયોગ લેશે, પણ બીજી બધી વસ્તુઓ પાણી કદાચ બહારથી લઈ લે, પણ ખોરાક તો જાતે ન બનાવે, ખોરાક એ વનસ્પતિનો લઈ લે. એટલે એવી વનસ્પતિઓ પણ છે કે જે પછી જો જડો તમે સાંભળ્યું હશે કે મનુષ્યના શરીર ઉપર કે પ્રાણીઓના શરીર ઉપર ચોંટી જાય અને એમાંથી પોતે પોતાનું લોહી ને એવું બધું પીતું હોય. બસ પ્રાણીઓને પણ બહુ જડો ચોંટેલી હોય, એટલે એ પોતે કંઈ ખોરાક ન બનાવી આવી રીતે આમ ચોંટીને એની સાથે રહી અને પોતાનું જીવન ગુજારી લે. કોઈ કૃત્રિમ કૃમિ છે, પટ્ટી કૃમિ છે, પછી એવા પ્રજીવ છે જે મનુષ્યના કે પ્રાણીઓના પેટમાં રહે અને પોતે એમાં ને એમાં રહી અને પોતે ખાવા પીવાનું છઠ્ઠા કરવાનું કામ કરે. બરોબર. આ પોષણની રીત અમરવેલ, ઓર્કિડ, ઉદય પણ લાકડામાંથી પોતે ખાતા રાખશે, જલસા કરશે. જૂ મનુષ્યના મોટા ભાગે છોકરીઓના માથામાં તમે ઘણાયના જૂ જોઈ હશે, હવે નથી જોવા મળતી ક્યારેય, પણ એમ કે પહેલાના જમાનામાં બહુ પડતી. હવે શું લોકો રોજ નાય છે એટલે વાંધો નથી, પણ પહેલા લોકો અઠવાડિયે 15 દિવસે નહાતા એટલે જૂ પડી જતી. પણ હવે તો શું આપણે રોજ નહાતા હોય ને એટલે એવું કંઈ ન થાય, પણ તોય ક્યારેક કોઈને પડતી હોય તો કરે છે. એટલે જૂ છે, જડો છે, શું કરશે? લોહી પીશે મનુષ્યને કે પછી પ્રાણીને. અને પટ્ટી કૃમિ જેવા ઘણા બધા સજીવો દ્વારા દર્શાવાય છે. પટ્ટી કૃમિ મેં તમને કીધું ને કે પ્રાણીઓના શરીરમાં પ્રવેશી પ્રજીવ જેવા કે પ્રાણીઓના શરીરમાં રહી અને પોતે એનાથી જલસા કરશે, એનું બધું લઈ લેશે. ઓકે, તો આવી રીતે તમને કંઈક વિષમપોષી પોષણની વાત કરી છે. વિષમપોષી પોષણ એટલે બીજા પાસેથી ખોરાક મેળવવો, પોતાની જાતે ખોરાક બનાવી શકતા નથી માટે. સ્વયંપોષી પોષણ એટલે પોતાનો ખોરાક પોતાની જાતે બનાવવો. તો બસ આવી સરસ મજાની વાત કંઈક આપણે કરી છે. તો હવે આપણે સજીવો તેમનું પોષણ કેવી રીતે મેળવે છે એ આખી અમીબાની પોષણ પદ્ધતિ જે છે એને કાલે ભણીશું. સરસ મજાની આકૃતિ દોરી અને બોર્ડ ઉપર કરીશું. આજ માટે આટલું રાખીએ છીએ. આમાંથી તમારે યાદ રાખવાનું વિષમપોષી પોષણ. આજે મેં જેટલું ભણાવ્યું એમાંથી પ્રવૃત્તિના રિઝલ્ટ તો તમને યાદ જ છે, બરોબર, પણ પ્રવૃત્તિના રિઝલ્ટ સિવાય તમારે આજે વિષમપોષી પોષણ એક યાદ રાખવાનું રહેશે. પણ એમ કે આમ કહેવાય ને કે એકાદ 2 માર્કમાં કદાચ થોડુંક પૂછી તો તમને લખતા આવડવું જોઈએ, એવું લખવાનું, બહુ નહીં. ઓકે.